હાય ગાઈઝ, હું છું ધ વેબ ડેવલપર રાણા પ્રતીક અને હું સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું વેબ ડેવલપમેન્ટ સિરીઝ, એ પણ આપણી ગુજરાતી લેંગ્વેજની અંદર. હવે વેબ ડેવલપમેન્ટ શીખવામાં ઇઝી પડે એટલા માટે મેં વેબ ડેવલપમેન્ટને બે ભાગમાં ડિવાઈડ કરી દીધા છે. પહેલું છે ફ્રન્ટ એન્ડ ડેવલપમેન્ટ અને બીજું છે બેક એન્ડ ડેવલપમેન્ટ. તો ફ્રન્ટ એન્ડ ડેવલપમેન્ટ શીખવા માટે આપણે પહેલા શીખવું પડશે HTML. ત્યાર પછી શીખીશું CSS, જે છે કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ. ત્રીજું છે જાવાસ્ક્રિપ્ટ. જાવાસ્ક્રિપ્ટ શું છે એની માટે આપણે એક અલગથી નવો વિડીયો બનાવીશું. ત્યાર પછી ચોથા નંબર પર છે બૂટસ્ટ્રેપ, જે એક ડિઝાઇનિંગ ફ્રેમવર્ક છે જેની મદદથી આપણે એક રિસ્પોન્સિવ વેબસાઇટ ડિઝાઇન કરી શકીશું. ત્યાર પછી પાંચમા નંબર પર છે ફોટોશોપ, જેની મદદથી આપણે એટ્રેક્ટિવ વેબ પેજ બનાવી શકીશું. હવે બીજા ભાગમાં આવે છે બેક એન્ડ ડેવલપમેન્ટ. બેક એન્ડ ડેવલપમેન્ટમાં યુઝ થાય છે PHP, જે છે આપણું હાઇપરટેક્સ્ટ પ્રી પ્રોસેસર, જેને પર્સનલ હોમ પેજ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી છે સ્ટ્રક્ચર ક્વેરી લેંગ્વેજ SQL. વેબસાઇટમાં આવતા બધા જ ડેટાનો મેનેજમેન્ટ SQL અને PHP દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી મેં એડિશનલી યુઝ કરું છું AJAX, જે છે અસિંક્રનસ જાવાસ્ક્રિપ્ટ. હવે AJAX એ PHP ના ઘણા મોટા કોડને નાના કરી દે છે. ત્યાર પછી કોઈ પણ વેબસાઇટનો કોડ લખવા માટે આપણને એક ટેક્સ્ટ એડિટરની જરૂર પડે છે. તો હું યુઝ કરું છું સબલાઇમ ટેક્સ્ટ એડિટર, કારણ કે તે 10 MB નું છે અને ઘણું લાઇટ વેટ છે. અને લાઇટ વેટ હોવાથી દરેક પ્લેટફોર્મ ઉપર રન થઈ શકે છે. સબલાઇમ ટેક્સ્ટ એડિટર કેવી રીતે ડાઉનલોડ કરવું અને ઇન્સ્ટોલ કરવું એ આપણે શીખીશું આપણા નેક્સ્ટ લેક્ચરમાં.